હેલો એવરીવન, તમારા બધાનું મારી ચેનલમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આજે છે મંડે, તો આજે અમે વોશિંગ્ટનમાં છીએ એન્ડ બસ અત્યારે અમે લોકો બધા પેકિંગ થઈ ગયું છે, અમારા બધાનું ડન છે અને બસ અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ. હવે અમે જશું એટલાન્ટા અને મમ્મીને એ લોકો બધા જશે હવે કેનેડા. તો યા એ લોકો પણ અત્યારે અહીંયાથી સ્ટાર્ટ કરશે. એટલે બધાને ડિસ્ટન્સ સરખું છે એટલે અમે લોકો અત્યારે મિડવે જે હોય ને ત્યાં અમે મળવાનું રાખ્યું હતું અને એ લોકોએ વોશિંગ્ટન જોયું પણ નહોતું. તો વિચાર્યું ચલો બધા ફરી પણ લેશું હારે અને પછી મમ્મીને દેવાંશ અહીંયા ડ્રોપ કરીને પછી અમે લોકો એટલાન્ટા જશું. તો યા બસ એટલું અપડેટ હતું. તો બસ આ બ્રેકફાસ્ટ ને બધું કરીને પછી અમે બધા નીકળશું. પેકિંગ ને એ બધું અમે કરી જ રાખ્યું છે. તો આપણે બધા ગમે ત્યાં ખાવા પીવાનું બધું સામાન એટલું હોય જ આપણે બધાને, એટલે થોડું ઘણું તો વધી જ જાય. તો અહીંયા છે મીશુ. મીશુ છે જાદુ. મીશુ દેવાંશ અને નાની સીટ જવાના છે. પછી મીશુ મમ્મી પપ્પા હારે આવું છે કે કેનેડા જવું છે? અચ્છા, તાર કેનેડા જવું છે? અચ્છા, મમ્મા પપ્પા ભેગું. હા, તને તો કંઈ વાંધો નથી, અમે લોકો ના જઈ શકીએ. મીશુ તું તો યુએસ બોર્ન છો એટલે તને ક્યાં કંઈ પ્રોબ્લેમ છે? યુએસ બોર્નવાળાને કેનેડાના ક્યાં વિઝા લેવામાં કંઈ પ્રોબ્લેમ હોય છે? એ લોકોને તો પાસપોર્ટ હોય એટલે ઇનફ છે એ લોકો માટે. તો એ બધું આપણને છે. નહીં, એસી ઉપર ના બેસે, નીચે ઉતરી જા. પછી દેવાંશને શું કહીશ તું? શું કહીશ? હા, એ નહીં બાય કહેવાનું હવે. હવે તો કોની યાર તોફાન કરીશ? મમ્મા પપ્પા તોફાન. અચ્છા, મમ્મા પપ્પા અરે તોફાન કરશે. ગુડ બેબી છે મારો દીકરો. તો મમ્મા ચોપીયો પીઓ. મમ્મા ના કોઈ. હા, એ બધું સરખું પ્રોપર ગોઠવી દે. ચલો, તારે અહીંયા બાઉન્ડ્રી બાંધી હતી ને મમ્માએ એટલે. ઓકે, હવે અમે લોકો બ્રેકફાસ્ટ કરવા અત્યારે બધા જઈ રહ્યા છીએ હારે. તો અમારા બધાનો અત્યારે નાસ્તો ચાલી રહ્યો છે. ભાભી છે, મમ્મી છે, દેવાંશ શું ખાય છે તું? બ્રેડ. અમે બધા શ્રાવણ મહિના વાળા છે. એનું હાર્યું. અચ્છા, તમે આવી ગયા? આવો આવો. બેસવું છે ત્યાં? બેસવું છે? મમ્મા બેસાડે? નથી બેસવું? ના ના ના, નથી બેસવું. બેસાડી દઈશ. મસ્તી કરે છે. પડી છે ભાઈ, બેટા પડી છે, પકડી રાખજે. દેવાંશને તો મારી હારે આવું છે નહીં? કેમ? અરે વાહ, બધાનું મેચિંગ મેચિંગ છે. હા, કાલે એવું હતું. કાલે બ્લુ પહેર્યું હતું, આજે મેં યેલો પહેર્યું છે. નિશાન અને દેવાંશ એક પિક્ચર લઈએ. સ્વીટું સ્વીટું બહુ મોટી મોટી ના થતી તું. હા, નાની નાની રમાડવાની મજા આવે એવી. બહુ
મિન્ટો મિન્ટો નહીં થવાનું મિન્ટો હા પિન્ટો પિન્ટો મિન્ટો કે પિન્ટો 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 પ પ ઠીક પણ મને એમ કે મિન્ટો એને હવે ગમતું નથી હો. ચાલુ કર્યું છે ગમતું નથી એને કોઈને ખબર છે હવે જો મામા જાય નાની જાય નાનીને લેણ જાય બેટા મોઢું તો જો કરે કેટલી ખુશી કરી નાની ન્યા આવે લ્યો ચાલુ કર્યું નાની ત્યાં ચલો રૂપલભાઈ ચલો હા હા નેક્સ્ટ યર આ કરીએ આવ્યા મિમીને સીટ કરી જાય હા મિમી કે સીટ કરી જાઓ મિમી પૂછી જોઈએ કોણ ડ્રાઈવ કરવાના છો મિમી કરવાના છે કે મામા કરશે મિમી ડ્રાઈવ કરવાના છે ઓકે આમાં તો સ્ટાર્ટિંગ તો બસ મમ્મી ને ભાઈ ભાભી ને દેવાંશ ને એ લોકો હાલ પૂરતા જ અત્યાર સુધી વિડીયોમાં હતા અને બાય બાય તો હંમેશા ટફ હોય જ છે તો યા પણ અમે લોકો મેન્ટલી રેડી હતા એટલીસ્ટ અમે મીસાને પણ અમે થોડાક ટાઈમ પહેલાં રેડી કરી દીધી હતી કે હવે એ લોકો જવાના છે એટલે એના મગજમાં થોડુંક નાખવું પણ ખૂબ જ જરૂરી હતું અને તો છોકરાઓને થોડોક એડજસ્ટ થવામાં ટાઈમ લાગી જતો હોય છે ચલો મોટા તો એ પણ થઈ જ જાય કારણ કે હવે ખબર જ છે કે જવાનું છે જ બધાને પોતપોતાની જગ્યાએ તો બસ અમે લોકોએ સ્ટાર્ટ કરી દીધું અત્યારે એટલાન્ટા માટે અને એ લોકો પણ કેનેડા જશે અને કેનેડા પણ એ લોકો સાંજે પહોંચી જશે તો રસ્તામાં અમને લોકોને ખૂબ જ વરસાદ નડ્યો હતો અને બસ હવે હું તમારા લોકોની યાર સરસ જે પણ રસ્તામાં આવશે બધા સીનરી શેર કરતી જઈશ થોડાક સિનિક વ્યૂ પણ તમારા લોકોની યાર શેર કરતી જઈશ તમને લોકોને મારો વિડીયો થોડો પણ સારો લાગે તો પ્લીઝ ડુ લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ અને અત્યારે અમે લોકોએ જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારે અમને લોકોને ડિસ્ટન્સ દેખાડતું હતું એટલાન્ટા સુધીનું 10 કલાક ઉપરનું હતું બટ યા ઓબ્વિયસ થંડરસ્ટોર્મ વચમાં ખૂબ જ હતું એટલે અમને થોડીક પહોંચવામાં વાર લાગી ગઈ હતી અમે લોકોએ અત્યારે રિચમન્ડ ક્રોસ કરીને એક સ્ટોપ કર્યો છે ત્યાં પેટ્રોલ પંપ અને મેગડી છે તો પેટ્રોલ પંપમાં અમે પેલા ગેસ ભરાવ્યો અને મીશા ઉઠી ગઈ અત્યાર સુધી તે સૂતી હતી ને ઉઠીને તરત જ બધાને યાદ કરવા માંડી હતી તો અમને થોડુંક નથી ગમતું અત્યારે પાછળ એકલા ને બધાને યાદ કરી રહી હતી મીમી મામા દેયાંશ નાની હે ને મોઢું ચડાવીને બેઠી છે અત્યારે તો અને જિગ્નેશ ગયો છે અત્યારે કોફી લેવા માટે તો બસ આ રિચમન્ડ પાસે અહીંયા પેટ્રોલ પંપ છે હજી જસ્ટ અમે ક્રોસ જ કર્યું છે અચ્છા ફ્રાઈસ ઓકે ફ્રાઈસ પણ લઈ આવશે યા અમે લોકો કારમાં બેઠા હતા અને વરસાદ એકદમ આવી રહ્યો છે અત્યારે ફૂલ વરસાદ છે તો ઘરે પહોંચવામાં તો અમે લેટ થઈ જ જશે આજે કારણ કે વરસાદ છે એટલે એટલી કાર અમે સ્પીડમાં ન ચાલે અને ટ્રાફિકે ઘણી વખત જામ થવા માંડી જતો હોય છે તો યા હે ને બેટુ મિશા લાઈક રાઈસ ઓકે નથી દેખાતું કોઈ દાદર એકદમ સાવ બધી સ્લો થઈ ગઈ છે સાવે ઓલા This side there, Nico. Then when the bus goes round and round, round and round. કેમ થાય જિગ્નેશ Then the bus goes round and round. Right part of the car goes fish, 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 fish.
અમે લોકો એક સ્ટારબક્સમાં થોડોક બ્રેક લીધો હતો અને બસ થોડીક કોફી ને એવું પીધું. આજે મારો વિડીયો બનાવવાનો એટલો બધો મૂડ તો નહોતો, બટ યા એઝ અ યુટ્યુબર અને એઝ અ ડેઇલી વ્લોગર મારે તમારા લોકોની આ શેર પણ કરવું જોઈએ કે જે મારી લાઈફમાં અપડેટ થતું હોય તે. તો આજે મેં વિડીયો બનાવ્યો અને ઘણી જગ્યાએ એકદમ વરસાદ, ઘણી જગ્યાએ વેધર કંઈક આવું, અને જોઈ શકો છો તમે સનસેટ કેટલો સરસ અત્યારે બ્યુટીફુલ દેખાઈ રહ્યો છે. તમે લોકોએ હજી મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યું તો જરૂરથી ત્યાં ફોલો કરી દેજો. અને તમારા લોકોની હાઈલી રિક્વેસ્ટથી મેં મિશન ઉપર એક ઇન્સ્ટાગ્રામમાં આઈડી બનાવી દીધું છે. જરૂરથી તમે લોકો એને ત્યાં પણ ફોલો કરી શકો છો. તો બસ આ ટ્રાવેલ સિરીઝને હું અહીંયા જ પૂરી કરીશ, અને અગેન હું તમારા લોકોની માટે એકદમ સરસ પણ બીજી હું ટ્રાવેલ સિરીઝ લઈને ઝડપથી આવીશ. તો બસ બધા કહેતા હોય છે કે બાય બાય ઇઝ ઓલવેઝ ટફ, તો યા સાચી વાત છે. બાય બાય કેવું તો કોઈને ગમતું નથી હોતું એકચ્યુઅલમાં. તો બસ હવે પહેલાંની જેમ ફરીથી ને બધા વિડીયો કોલની અંદર વાતો કરીશું. હું જ આવીશ એક અગેન સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય.